शिक्षक ने बदली करता मचाव्यो होबाळो। बाळकोनी मांग छे के बदली करायेला बे शिक्षकों ने परत स्कूल मां आपे। गई काल थी स्कूल ना तमाम बाळकोए अन्ननो अने स्कूल कार्यनो त्याग कर्यो छे। नसवाड़ी तालुकाना लींडा टेकरा गामे जे मॉडल स्कूल आवेल छे तेमा प्रायोजनना विभाग द्वारा बाळकोने स्कूल मां अभ्यास जमवा अने रहेवानी व्यवस्था होय छे। धोरण 9-10-11 550 जेटला बाळकोनी आ शाळामां संख्या छे। जे तमाम बाळको आजे कैम्प्सनी बहार અને કેટલાક બાળકો પ્રિન્સિપાલની ઓફિસની બહાર સૂત્રોચ્ચાર કરી જણાવી રહ્યા છે કે વનરાજ ચાવડા અને પ્રીતેશ જોશી નામના બે શિક્ષક કે જેમની અચાનક બદલી કરતા વિદ્યાર્થીઓ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે। નવાઈની વાત એ છે કે જે બાળકો માંગ કરી રહ્યા છે તે યોગ્ય છે કે નહીં તેની પછીની વાત છે, પણ હાલ સુધી કોઈ અધિકારી માસૂમ બાળકો કે જે કેમ્પ્સની બહાર બેસી વિરોધ કરી રહ્યા છે તેઓને સમજાવી શક્યા નથી। અધિકારીઓ બસ એક જ વાતનું રટણ કરી રહ્યા છે કે આ શિક્ષક વિભાગનો એક ભાગ છે અને શિક્ષકોની બદલી થઈ શકે છે। વિદ્યાર્થીઓની વારે એબીવીપીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો આવી ગયા છે। પ્રાયોજનના અધિકારીઓનો કાફલો સ્કૂલે પહોંચ્યા અને તેમને સમજાવવાની કોશિશ કરી, પણ વિદ્યાર્થી એકના બે ના થયા। જમવા માટે પણ આજીજી કરી, પણ બીજા દિવસે પણ અન્ન ત્યાગ કરી તેમની માંગ પર અડગ રહ્યા છે બાળકો। તેમના માનીતા એવા બે શિક્ષકો કે જે સંસ્કૃત અને ઇંગ્લિશનું ટીચિંગ કરાવે છે તે જ શિક્ષકોની જરૂર છે। પ્રાયોજનના પ્રોજેક્ટર અધિકારી ભાગ્યશ્રીએ એ ખૂબ જ સમજાવવાની કોશિશ કરી, પણ વિદ્યાર્થીઓ તેમની વાત સમજાવવાની જગ્યાએ તેમના પર આક્રોશ ઠાલવી રહ્યા હતા। જ્યાં સુધી તેમની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી કોઈની વાત નહીં માને તેવા વિદ્યાર્થીઓનો હાલ તો ચીમકી ઉચ્ચારી રહ્યા છે। હવે જોવું એ રહ્યો કે આ વિવાદનો અંત કેવી રીતે આવે છે। અમારું એ કહેવાનું છે કે જ્યાં સુધી અમારા પાછા સર નહીં કરે ત્યાં સુધી અમે આંદોલન કરશું, અન્નનો ત્યાગ કરશું અને વિદ્યાનો બી ત્યાગ કરીએ છીએ। બે દિવસ થયા છે, અમારું કોઈ નિરાકરણ આવ્યું નથી। અમે નિરાકરણ જે ત્યાં અમે નિરાકરણ આપે અને જલ્દીથી અમારો સર અમને પાછા આપી દે જ અમારું નિરાકરણ, અને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે આંદોલન પર ઉતરી આવશું। આજે પ્રિન્સિપાલની ચેમ્બર બહાર તમે બેઠા છો, શું કર્યું? પ્રિન્સિપાલ આવ્યા નથી, જતા રહ્યા છે, 3 દિવસ રજા મૂકીને જતા રહ્યા છે, કેમ કે અમને જવાબ આપો નથી। અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાઈ નગર દ્વારા આજે અમને વાત જાણવા મળી કે વિદ્યાર્થીઓના જે શિક્ષક હતા લીંડા ટેકરા સ્કૂલમાં, વિદ્યાર્થીઓના જે શિક્ષક હતા એ શિક્ષકને કોઈ પણ કારણ વગર બદલી કરાવી દેવામાં આવ્યા, અને એ લોકોને બદલી કરાયા ત્યારે કોઈ પણ વિદ્યાર્થીઓને જાણ કરવામાં ન આવી, અને અહીંયા આગળ અમે પ્રિન્સિપાલને મળવા માટે આવ્યા ત્યારે પ્રિન્સિપાલ પણ ગેરહાજર હતા, એટલે વિદ્યાર્થીઓ માટે આ ખોટું થઈ રહ્યું છે। વિદ્યાર્થીઓની અમને જાણ મળતા તાત્કાલિક જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નસવાડી નગરના કાર્યકર્તાઓ અહીંયા આગળ આવ્યા। વિદ્યાર્થીઓ ઈચ્છે છે કે અમને પેલા જે જૂના શિક્ષકો હતા એમને પાછા મળી જાય, કારણ કે હવે એક્ઝામનો સમય આવ્યો, વિદ્યાર્થીઓ નવા શિક્ષક જોડે સેટ ના થઈ શકે એટલા માટે તાત્કાલિક અમે આવ્યા છે અને વિદ્યાર્થીઓ જોડે અમે ઊભા છે। જ્યાં સુધી વિદ્યાર્થીઓની માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ વિદ્યાર્થીઓના હિતમાં રહેશે।